હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. મારા કિચનમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ઘઉંના લોટમાંથી એકદમ બજારમાં મળે તેવા બિસ્કિટની રેસીપી, જે આપણે ઓવન કે કડાઈ વગર બનીને તૈયાર થઈ જશે. અને હા, ખાસ તો એ કે ઘરમાં રહેલ સામગ્રીમાંથી બની જાય છે. આને તમે બનાવીને સફરમાં પણ લઈ જઈ શકશો અને બાળકોને લંચમાં પણ આપી શકશો અને ઘરમાં ચા વગેરે સાથે ખાઈ શકશો. જો તમે માર્કેટમાંથી બિસ્કિટ લઈ આવો તો આટલા હેલ્ધી ના હોય. તો ચલો આપણે સુપર ટેસ્ટી હેલ્ધી રેસીપી બનાવવાનું સ્ટાર્ટ કરીએ. રેસીપી સ્ટાર્ટ કર્યા પહેલા જો તમને મારી રેસીપી ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરજો, એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે. સૌથી પહેલા સુપર ટેસ્ટી હેલ્ધી બિસ્કિટ બનાવવા માટે આપણે 2 કપ ઘઉંનો લોટ લઈશું. જે રોટલીનો લોટ આવે તે લેવાનો છે. તો બિસ્કિટને એકદમ ક્રિસ્પી અને ખસ્તા બનાવવા માટે આપણે અડધો કપ રવો કે સૂજી ઉમેરીશું. તો અહીંયા બારીક સૂજી આવે છે તે ઉમેરીશું. જો તમારી પાસે નોર્મલ સૂજી હોય તો તેને મિક્સર જારમાં પીસીને ફાઇન પાવડર તૈયાર કરી લેવાનો. તમે ઘરમાં રહેલ કોઈ પણ કટોરીનું માપ લઈ શકશો. આ બિસ્કિટને તમે ખાશો એટલે તમારે ભોજનની પણ જરૂર નહીં પડે તેવા હેલ્ધી અને ટેસ્ટી બનશે. મિક્સ કરી દઈશું. બિસ્કિટને વધારે ફ્લેવરફુલ બનાવવા માટે 1/4 કપ સૂકા નાળિયેરનો પાવડર, જે બિલકુલ ઓપ્શનલ છે, પણ તે ઉમેરવાથી બિસ્કિટ જબરજસ્ત ટેસ્ટી અને સાથે સાથે ક્રન્ચી ટેસ્ટ આવશે નાળિયેર પાવડરથી. 2 ચમચી જેટલા કાજુના ટુકડા અને ફ્લેવર માટે નાની અડધી ચમચી ઇલાયચી પાવડર ઉમેરીને સારી રીતના મિક્સ કરી દઈએ. હવે આપણે એક સામગ્રી તૈયાર કરીશું ફટાફટ. તો એક બાઉલમાં 1 કપ દળેલી ખાંડ લઈશું. ખાંડને દળ્યા પહેલા માપથી લઈને પછી ખાંડને દળવી, કારણ કે ખાંડ પાવડર ફોર્મમાં આવશે એટલે ક્વોન્ટિટીમાં વધારે થઈ જશે. એટલે પહેલા 1 કપ ખાંડ લઈને દળવી. પીસેલી ખાંડ એટલે લીધી છે કે તે દૂધમાં ઝડપથી ઓગળી જાય. આપણે જે કપથી ઘઉંનો લોટ લીધો છે તે જ કપથી ખાંડ લેવાની. 1 કપ ખાંડ દળી એટલે 1 કપની ઉપર આટલો ખાંડનો પાવડર તૈયાર થયો છે. તેમાં ઉમેરીશું અડધો કપ દૂધ, થોડું ગરમ હુંફાળું હોય તેવું. ખાંડને દૂધમાં સારી રીતના મિક્સ કરી દઈશું. દળેલી ખાંડ લેવાના એ ફાયદા છે કે તે દૂધમાં સારી રીતના ઝડપથી ઓગળી જાય. હવે લઈશું 1/4 કપ ઘી. ઘીની જગ્યાએ તમે તેલનો ઉપયોગ પણ કરી શકો છો. ઘીને લોટમાં સારી રીતના મસળીને મિક્સ કરી દઈએ. જેમ આપણે ઘી સારી રીતના મિક્સ કરીશું તેમ આપણા બિસ્કિટ એકદમ ક્રિસ્પી અને ખસ્તા બનશે. આ રીતના મુઠ્ઠી પડતું મોણ દેવાનું છે. આપણે ખાંડ દૂધમાં મિક્સ કરી હતી તે પણ સરસ રીતના ઓગળી ગઈ છે. તો દૂધ થોડું થોડું નાખતા જઈશું અને બિસ્કિટ માટેનો લોટ તૈયાર કરીશું. એક સાથે દૂધ નહીં નાખવાનું. તમે જોઈ શકો છો લોટ ઢીલો થઈ ગયો છે, પણ આપણે તેમાં સૂજી ઉમેર્યો છે એટલે તે દૂધને એબ્ઝોર્બ કરશે અને ફૂલી જશે, એટલે લોટ સારી રીતના સેટ થઈ જશે. લોટને વધારે કઠણ પણ નહીં કરીએ અને વધારે નરમ પણ નહીં કરીએ. બસ આવો મીડિયમ લોટ રાખીશું. ખૂબ જ સરસ રીતના લોટ મસળાઈને તૈયાર થઈ ગયો છે. હવે તેમાંથી આપણે થોડો લોટ લઈને તેને લુવો બનાવીને રોટલા જેવું વણીશું. તેને થોડું જાડું રાખીશું એટલે આપણા બિસ્કિટ થોડા જાડા બને. આ રીતના મોટો રોટલો વણી પછી તમારી પાસે આ રીતના રાઉન્ડ શેપનું મોલ્ડ અથવા રાઉન્ડ શેપનું વાસણ હોય તેનાથી કટ કરીશું.
આ જે કિનારીનો ભાગ છે તેને આપણે લઈ લઈશું અને ફરી બિસ્કિટ વણવામાં ઉપયોગમાં લઈ લઈશું. અને ચપ્પાની બીજી સાઈડથી આ રીતના થોડી ડિઝાઇન આપીશું. આ રીતના બધા જ બિસ્કિટને તૈયાર કરી લઈશું. તો છે ને બાકી જબરજસ્ત ઘઉંના લોટના બિસ્કિટ તૈયાર. લાગે છે ને બાકી સુંદર. તેનો લુક તો તમે જુઓ. આ બિસ્કિટ ના ઓવન, ના કડાઈ, ના કુકર. કડાઈમાં કે કુકરમાં બનાવશો તો 45 થી 50 મિનિટનો સમય લાગશે. આપ કરીશું મિનિટોમાં તૈયાર થઈ જાય તેવું કામ. તો બિસ્કિટને તળવા માટે મેં પહેલા તેલ ગરમ મૂકી દીધું હતું. તો તેલને હલકું ગરમ કરવાનું છે, બહુ વધારે ગરમ નથી કરવાનું. હલકા ગરમ તેલમાં બિસ્કિટને તળી લઈશું અને ગેસની ફ્લેમ રાખીશું લો. બિલકુલ ગેસની ફ્લેમ હાઈ નથી રાખવાની, એટલે બિસ્કિટ અંદર સુધી ક્રિસ્પી થશે અને કલર પણ સુંદર આવશે. લગભગ 3 થી 4 મિનિટ જેવું થયું છે. નીચેથી પણ ગોલ્ડન કલર સરસ દેખાય છે. અત્યારે સોફ્ટ લાગે છે, પણ પૂરા તળાઈ જશે એટલે ક્રિસ્પી થઈ જશે. એકદમ બજાર જેવા ક્રિસ્પી થઈ જશે. ચમચાથી ધીરે ધીરે સાઈડ ચેન્જ કરીશું. એકદમ સરસ પ્યારો ગોલ્ડન કલર આવી ગયો છે. નીચેની સાઈડ પણ લો ફ્લેમ ઉપર ફ્રાય કરીશું. હું ફ્રાય કરીને બનાવું છું. તમે કુકરમાં કે કડાઈમાં ગેસ પર બનાવો તો લગભગ 45 થી 50 મિનિટનો સમય લાગશે. તો આ રીતના તમે એકદમ આસાનીથી બધા જ બનાવી શકો તેવી રીત છે. વાહ, તમે જોઈ શકો છો બિસ્કિટ એકદમ ક્રિસ્પી કુરકુરે તૈયાર છે. તો આ બધા બિસ્કિટને ધીરે ધીરે કાઢી લઈશું. તો તૈયાર છે આપણા કુરકુરે ક્રિસ્પી બિસ્કિટ. ખૂબ જ ઓછા સમયમાં અને ઓછી સામગ્રીથી બનીને તૈયાર થઈ ગયા છે. આ રીતના બીજા બિસ્કિટને પણ ફ્રાય કરીશું. 100% પહેલી જ વખતમાં તમારા બિસ્કિટ પરફેક્ટ જ બનશે. તો જરૂર એક વખત ટ્રાય કરજો. ફરી આપણા બિસ્કિટ તળાઈ ગયા છે, તો તેને પ્લેટમાં લઈ લઈશું. તો અમારી ચટપટ બનતી હેલ્ધી ટેસ્ટી કુરકુરે ક્રિસ્પી બિસ્કિટ જુઓ છો ને, તેનો લુક કેટલો સુંદર છે. તેનું ટેક્સચર જોઈને જ ખાવાનું મન થઈ જાય તેવા. કોઈને ખબર પણ નહીં પડે તેને ફ્રાય કરીને બનાવ્યા છે. તો બન્યા છે ને એકદમ પરફેક્ટ, અંદર સુધી સરસ ક્રિસ્પી. બસ આને એરટાઈટ ડબ્બામાં ભરીને 2 થી 3 મહિના સુધી સ્ટોર પણ કરી શકો છો. તો સારું ખાઓ, ખુશ રહો. આવી સરસ રેસીપી જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. મારી રેસીપીને લાઈક કરજો, શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું નવી રેસીપી સાથે. જય શ્રી કૃષ્ણ.